Hello student, I am Sanjay Hadiyal. Welcome to our online video lecture series. Today's video lecture we are going to discuss about kernel input output subsystem. In this particular topic we cover input output scheduling, buffering, caching, spooling, error handling. But today's lecture we specially focus on input output scheduling and buffering. First we discuss this particular topic. We first try to understand what is the actual meaning of kernel input output subsystem. What is kernel input output subsystem, or what is kernel? First of all, we need to understand the meaning of kernel. What is kernel and how it works, or what is the main importance of kernel in our operating system, and what is the main task or use of input output subsystem as in kernel. So first let's start its basic definition and its basic meaning. So direct indirectly ટૂંકમાં આપણે એટલું ખાસ કહી શકીએ છીએ કે કર્નલ શું છે, અથવા તો કર્નલ ઇનપુટ આઉટપુટ સબસિસ્ટમ શું છે. તો આપણે એક નાની આ ડેફિનેશન થઈને સમજવાનો પ્રયત્ન કરીએ કે કર્નલ is a computer program that is core of operating system which provides basic services for all other part of the operating system. Indirectly we can say kernel is nothing but it is a one kind of program, and we can say it is the hard part of the operating system. એક word આપ્યો છે કે that is a core part of operating system. Also we can say it's the heart of an operating system. Indirectly again each and every task performed in operating system which is handled or performed by the kernel, which provides the basic services for all other part of the operating system. જો ફ્રન્ટને મેન્શન કર્યું ત્યારે ઓપરેટિંગ સિસ્ટમ સાથે જે અલગ અલગ કોઈ પણ કોન્સેપ્ટ રહેલા છે બધા ટાસ્કને અથવા તો પર્ટિક્યુલર જે એની એક સર્વિસીસ પ્રોવાઈડ કરવામાં આવે છે એ કોણ પ્રોવાઈડ કરે છે? કર્નલ છે પ્રોવાઈડ કરે. કર્નલ ઇઝ બેઝિકલી અ ઇન્ટરફેસ બિટવીન હાર્ડવેર એન્ડ સોફ્ટવેર. વી કેન સે ઓલ્સો કર્નલ ઇઝ એન ઇન્ટરફેસ or intermediator between hardware and software. કોઈ પર્ટિક્યુલર હાર્ડવેર છે એ હાર્ડવેરને જ્યારે એક્સેસ કરવાનું થાય છે પર્ટિક્યુલર સોફ્ટવેર સાથે, તો એટ એ ટાઈમ કર્નલ છે એ શું કરે છે? એક એનું ઇન્ટરમીડિયેટર તરીકે અથવા તો ઇન્ટરફેસ તરીકેનું કાર્ય કરે છે બિટવીન ધી હાર્ડવેર એન્ડ સોફ્ટવેર. દાખલા તરીકે આપણે એક નાનું એક્ઝામ્પલ લઈએ અહીંયા આગળથી કે પ્રિન્ટર છે, તો પ્રિન્ટર એક હાર્ડવેર કહી શકાય, બરોબર છે. તો હવે પ્રિન્ટરને ચલાવવા માટે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી આપણે ડાયરેક્ટલી એની સાથે કોમ્યુનિકેટ નહીં કરી શકીએ, પણ ત્યાં આગળથી છે કોઈ સ્પેસિફિક ટાઈપનો હાર્ડવેરની જરૂર પડશે. તો એટ એ ટાઈમ કર્નલ છે શું કરે છે? એક મીડિયેટરની જે ભૂમિકા ત્યાં આગળથી પરફોર્મ કરે છે. અહીંયા આગળથી આ પર્ટિક્યુલર ડાયાગ્રામ થ્રુ અગેન આપણને એ જ વસ્તુ સમજાવે છે કે ખરેખર એક કર્નલ છે એક ઇન્ટરમીડિયેટર છે બિટવીન હાર્ડવેર એન્ડ સોફ્ટવેર. તો અહીંયા આગળથી આ મેમરી, ડિવાઇસ, સીપીયુ આ બધા હાર્ડવેર તરીકે વી કેન કન્સિડર ઇટ, એન્ડ ધીસ એપ્લિકેશન પોર્શન ઇઝ નોન એઝ એ સોફ્ટવેર પોર્શન. તો અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે ઇન બિટવીન આપણને કર્નલ છે જોવા મળે છે, અને કર્નલ શું કરે છે? એક ઇન્ટરમીડિયેટરની ભૂમિકા ત્યાં આગળથી પરફોર્મ કરે છે. ઇન્ટરમીડિયેટર તરીકેનું સમથિંગ સ્પેસિફિક ટાસ્ક છે પરફોર્મ કરાવડાવે. તો અહીંયા આગળથી એક સિમ્પલ જોઈએ કે જ્યારે હમણાં મેં એક એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ મારે પ્રિન્ટરને એક્સેસ કરવું છે, તો અહીંયા આગળથી જ્યારે એપ્લિકેશન થ્રુ કોઈ એવો કમાન્ડ આપવામાં આવશે એટલે સૌથી પહેલાં છે ક્યાં આગળ આવશે? કર્નલ પાસે આવશે. કર્નલ છે એ ડિવાઇસીસને કોઈ સમથિંગ ઇન્સ્ટ્રક્શન પ્રોવાઈડ કરશે કે ભાઈ યુઝર છે XYZ ટાઈપના પેરેફરલ ડિવાઇસને એક્સેસ કરવા માંગે છે.
તો ત્યાં આગળથી અગેન એ રિટર્ન થઈ અને આ રીતના એક કમ્યુનિકેશન કરી શકશે. મીન્સ કે એપ્લિકેશન છે એ ડાયરેક્ટલી છે એ ડિવાઇસને એક્સેસ નથી કરી શકતું, અને કરી હોત પણ શકે છે પણ થોડા પ્રોબ્લેમ્સ આવી શકે છે, બરાબર છે. તો આવી રીતના કોન્સેપ્ટ જે છે એ આપણને એક નાના એવા કોન્સેપ્ટ થ્રુ આપણને સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. ત્યાર પછી ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ત્યાં આગળથી ડાયરેક્ટ છે આ શું કહે કે પર્ટિક્યુલર કોન્સેપ્ટ છે ડિવાઇસીસને એક્સેસ નથી કરવા આવતું. એનું કારણ એક જ છે કે અહીંયા આગળથી અમુક એની આ સર્વિસીસ આપવામાં આવેલી છે જે કર્નલ ઇનપુટ આઉટપુટ સબસિસ્ટમ તરીકે કન્સિડર કરી શકીએ છીએ, કે શિડ્યુલિંગ છે, બફરિંગ છે, કેચિંગ, પુલિંગ, ડિવાઇસ રિઝર્વેશન, એરર હેન્ડલિંગ, ઇનપુટ આઉટપુટ પ્રોટેક્શન, ધીસ ઓલ આર handle with the help of kernel input output. તો એટલા માટે ત્યાં આગળથી આ કર્નલને છે શું કરવામાં આવે છે, એને એક મીડિયેટર તરીકેનું ટાસ્ક છે આપવામાં આવેલું છે, અને કર્નલને આપણે એક સબ સિસ્ટમ તરીકે ત્યાં આગળથી ડિસ્ટ્રીબ્યુટ કરાવી અને કન્સેપ્ટને છે શું કરવામાં આવેલું છે એ યુઝ કરાવવામાં આવેલું છે. સો અગેન હવે આપણે આપણા કોન્સેપ્ટ ઉપર આવીએ તો અહીંયા પહેલો ટોપિક આપવામાં આવેલો છે કે ઇનપુટ આઉટપુટ શિડ્યુલિંગ. સો અગેન input output scheduling છે શું, અથવા તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી we can also say this is known as scheduling. What is the meaning of scheduling? Scheduling means to determining a good order in which to execute input output. scheduling બીજું કંઈ જ નથી પણ એક ટાઈપનું એવું શિડ્યુલ છે પ્રિપેર કરવામાં આવે છે ઓપરેટિંગ સિસ્ટમની સાથે, અને એક એવું ડિટરમાઇન કરે છે કે કઈ પર્ટિક્યુલર પ્રોસેસને કયા ઓર્ડરમાં અને કેવી રીતના એક્ઝિક્યુટ કરાવડાવી. સો અગેન અહીંયા ડિટરમાઇન અ ગુડ ઓર્ડર ઇન વિચ ટુ એક્ઝિક્યુટ ઇનપુટ આઉટપુટ, પ્રાયોરિટી ટુ ધી પ્રોસેસ, વિચ વન વિલ એક્ઝિક્યુટ ફર્સ્ટ. ટૂંકમાં ત્યાં આગળથી શેડ્યુલિંગ બીજું કંઈ જ નથી પણ એક મેકેનિઝમ છે, એક કોન્સેપ્ટ છે, એક ટેકનિક છે કે જે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ઓપરેટિંગ સિસ્ટમમાં સાથે જ્યારે કોઈ મલ્ટિપલ પ્રોસેસને છે એ એક્ઝિક્યુટ કરવામાં આવે છે તો એટ એ ટાઈમ એ ડિટરમાઇન કરશે કે ભાઈ પર્ટિક્યુલર પ્રોસેસ કઈ પર્ટિક્યુલર પ્રોસેસને છે કયા ઓર્ડર ઉપર છે એ એક્ઝિક્યુટ કરવી. ત્યાં આગળથી આપણે અલગ અલગ પ્રીવિયસ સેમેસ્ટરની અંદર તમે ભણી ગયા છો કે અલગ અલગ અલ્ગોરિધમનો યુઝ કરવામાં આવે છે. શોર્ટેસ્ટ અલ્ગોરિધમ, ફર્સ્ટ કમ ફર્સ્ટ અલ્ગોરિધમ, રાઉન્ડ રોબિન અલ્ગોરિધમ. તો આ બધા ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી અલગ અલગ ટાઈપના જે અલ્ગોરિધમ છે એ અલ્ગોરિધમને ત્યાં આગળથી છે એ ચૂઝ કરી અને આ શેડ્યુલિંગ છે શું કરશે, જે તે પર્ટિક્યુલર પ્રોસેસને એક પ્રાયોરિટી બેઝ એક એ જે એની એક સીટ પ્રાયોરિટી છે એ બેઝ ઉપર તેને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. અ ડિવાઇસ ક્યુ ઇઝ મેન્ટેન ફોર એવરી blocking input output request. Direct indirectly scheduling જે છે એ device queue is also maintaining. Suppose કે right now process P1 જે છે એ પ્રિન્ટરને એક્સેસ કરી રહી છે અને નેક્સ્ટ પ્રોસેસ P4 સપોઝ કે આવે છે એમને પણ પ્રિન્ટરની જરૂર છે, તો એટ એ ટાઈમ આ શેડ્યુલિંગ શું કરશે પર્ટિક્યુલર પ્રોસેસને છે કોઈ ક્યુની અંદર મેન્ટેનન્સ કરાવશે, અને જ્યારે એ પર્ટિક્યુલર રિસોર્સિસ ઓર ડિવાઇસીસ ફ્રી થશે એટલે એને અગેન છે એલોકેટ કરાવડાવશે. ધ રિક્વેસ્ટ આર શેડ્યુલ according to any scheduling algorithm such that performance of system increase. ટૂંકમાં અહીંયા આગળથી મેક્સિમમ જે ઓપરેટિંગ સિસ્ટમ છે એક બેટર ટાસ્ક પરફોર્મ કરે એ બેઝ ઉપરથી ત્યાં આગળથી એને એડજસ્ટ થઈ શકે એ ટાઈપના કોઈ અલ્ગોરિધમને ચૂઝ કરવામાં આવે છે, અને બેઝડ ઓન ધીસ પર્ટિક્યુલર અલ્ગોરિધમ ઓપરેટિંગ સિસ્ટમ ઓર કર્નલ the scheduling concept is play its roles and perform some specific task. તો આવી રીતના આ પર્ટિક્યુલર કોન્સેપ્ટની અંદર આવો એક બેઝિક આઈડિયા આપણને સમજાવવામાં આવેલો છે. હવે જોઈએ આપણે અહીંયા આગળથી કે ખરેખર શેડ્યુલિંગ છે શું છે. Scheduling input output request can greatly improve all our efficiency. Priorities can also play part in request scheduling. Buffering and caching can also help and can allow for a more flexible scheduling option on the system with many devices. Separate request queue are often kept for
each devices. હમણાં જે આપણે પહેલા કોન્સેપ્ટની અંદર જોયું એ જ રીતના અહીંયા આગળથી આખા પેરાગ્રાફની અંદર વસ્તુ આપણે સમજાવે છે કે ઇનપુટ આઉટપુટ જે શેડ્યુલિંગ જે છે એ શેડ્યુલિંગ શું કરાવડાવે છે કે અમુક એ ટાઈપની જે જોબ છે કોઈ કોન્સેપ્ટ છે એને કોઈ પ્રાયોરિટી બેઝ ત્યાં આગળથી અરેન્જ કરી અને એને સ્પેસિફિક ડિમાન્ડને ફૂલફિલ કરવા માટે જો કોઈ આ ટાઈપના સ્પેસિફિક ડિવાઇસીસ અથવા તો કોઈ અમુક વસ્તુની જરૂરિયાત છે અને એવી રીતના જે કોઈ ક્યુની અંદર સેપરેટ કરાવી અને એને પ્રોપરલી મેનેજ કરવાનો પ્રયત્ન કરે છે. Input output scheduling is the method that computer operating system uses to decide in which order the block input output operation will be submitted to the storage volume. Input output scheduling is sometimes called disk scheduling. Very most IMP question. This question asked in many times. Input output scheduling is also known as a something, so at a time we can give the answer. It is also known as a disk scheduling algorithm. Input output scheduling usually has to work with hard disk drive that have long access time for requests placed far away from the current position of the disk head. Again ત્યાં આગળથી ઇનપુટ આઉટપુટ શેડ્યુલિંગ જે કન્સેપ્ટ જે છે એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી હાર્ડ ડિસ્ક ડ્રાઈવ સાથે છે એ વર્ક કરે છે અને અમુક ટાઈપના જે ડેટા છે રીડ અથવા તો રાઇટ કરવા માટે ત્યાં આગળથી ડિસ્ક હેડનો યુઝ કરાવી અને પર્ટિક્યુલર કોન્સેપ્ટને પ્રોપરલી હેન્ડલ કરી શકશે. ટુ મિનિમાઇઝ ધી ઇફેક્ટ this has on system performance, most input output scheduling implement a variant of elevator algorithm that reorder the increasing randomly ordered request so the associated data would be accessed with minimum arm head movement. ટૂંકમાં ત્યાં આગળથી અગેઇન શેડ્યુલિંગ કોન્સેપ્ટ એવો કોન્સેપ્ટ છે, ટેકનિક છે કે જે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ઇફેક્ટિવલી ટાસ્ક છે પરફોર્મ કરવા માટે ઓપરેટિંગ સિસ્ટમને ટાઈપની શેડ્યુલિંગ કોન્સેપ્ટની અંદર એપ્લાય કરાવડાવે છે જેથી કરીને જે હેડ મૂવમેન્ટ છે એ મેક્સિમમ છે ઓછા થઈ શકે. ડેટાને રીડ અને રાઇટ જ્યારે કરવામાં આવે છે ત્યારે જે હેડનું મૂવમેન્ટ કરવામાં આવે છે એ છે મેક્સિમમ છે એ લેસ થઈ શકે એવા પર્પઝથી ત્યાં આગળથી ઓપરેટિંગ સિસ્ટમની અંદર અગેન શેડ્યુલિંગ concept is very most IMP. Input output scheduling can have many purpose depending on the goal. Common purpose including the following points: to minimize time wasted by hard disk સિક ટાઈમ જે ઓપરેટિંગ સિસ્ટમનો છે એ શું થઈ શકે છે એકદમ રિડ્યુસ થઈ જાય છે, મિનિમાઇઝ થઈ જાય છે વિથ ધી હેલ્પ ઓફ શેડ્યુલિંગ કોન્સેપ્ટ. ટુ prioritize a certain process input output request with the help of scheduling concept. In operating system, many processes are arranged based on the priority base. To give a share of disk bandwidth to each running process. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ત્યાં આગળથી ઓપરેટિંગ સિસ્ટમની અંદર જે કોઈ મલ્ટિપલ પ્રોસેસ ઓનગોઈંગ છે તો અમુક ટાઈપની પ્રોસેસને ક્વિકલી અને ઇઝીલી એક્ઝિક્યુટ કરવા માટે ત્યાં અમુક એને રિલેટેડ એ ટાઈપના કન્સેપ્ટને છે એ શેર કરી અને અમુક સ્પેસિફિક ટાસ્કને છે પ્રોપરલી હેન્ડલ કરી શકાય છે. ટુ ગેરંટી ધેટ ઇનપુટ રિક્વેસ્ટ વિલ બી ઇસ્યુ બિફોર પર્ટિક્યુલર ડેડલાઇન. અને અગેન ત્યાં આગળથી અમુક ટાઈપની ગેરંટીઝ પણ છે ખાસ આપવામાં આવે છે શેડ્યુલિંગ થ્રુ કે કોઈ એવી સ્પેસિફિક ડિમાન્ડ છે એ ડિમાન્ડને સક્સેસફુલી એક્ઝિક્યુટ કરવા માટે ત્યાં આગળથી કન્સેપ્ટ છે વેરી વેરી હેલ્પફુલ થઈ શકે છે. કર્નલ ઇનપુટ સિસ્ટમ છે તો અગેન ત્યાં આગળથી અમુક એના બેઝિક જે કન્સેપ્ટ કહી શકાય એક ડાયાગ્રામિકલી બેઝિક ઇન્ફોર્મેશન છે ખાસ આપવામાં આવેલી છે કે ધી કર્નલ શેડ્યુલિંગ ઇનપુટ આઉટપુટ ઇન ઓર્ડર ટુ ઇમ્પ્રૂવ ઓલ ઓવર
system's performance. Very most IMP key point we can consider it. Okay, what is the main purpose or what is the main use of kernel input output subsystem or scheduling? So with the help of kernel scheduling concept, we improve all over system performance. For example, disk scheduling. यहाँ पर एक एग्जाम्पल आप्યું છે કે ડિસ્ક શેડ્યુલિંગ. The operating system maintains a wait queue for each devices. Again ત્યાં આગળથી અમુક એ ટાઈપના કન્સેપ્ટને પ્રોપરલી મેનેજ કરવા હેન્ડલ કરવા માટે ત્યાં આગળથી કોઈ એવી ક્યુનું છે મેન્ટેનન્સ કરવામાં આવે છે વિથ હેલ્પ ઓફ શેડ્યુલિંગ concept. Input output scheduling may rearrange a queue to lower the average response time or to give priority to the certain request. ટૂંકમાં ત્યાં આગળથી ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ડિફરન્ટ ટાઈપ્સના જે અલ્ગોરિધમ્સ છે એ અલ્ગોરિધમનો યુઝ કરી અને ઇનપુટ આઉટપુટ શેડ્યુલિંગ જે કન્સેપ્ટ છે એ અમુક એ ટાઈપની જે પ્રોસેસ છે એ પ્રોસેસ અથવા તો જે ક્યુ છે ક્યુને રીઅરેન્જ કરાવડાવે છે અને બેઝ ઉપરથી ત્યાં આગળથી એને સેટ કરવામાં આવે છે. ઓપરેટિંગ સિસ્ટમ ઓલ્સો મેન્ટેન્સ અ ડિવાઇસ સ્ટેટસ ટેબલ વિથ ઇન્ફોર્મેશન અબાઉટ ઇચ ડિવાઇસીસ બરાબર છે અને ત્યાં આગળથી પર્ટિક્યુલર કોન્સેપ્ટને પ્રોપરલી હેન્ડલ કરવા મેનેજ કરવા માટે ત્યાં અમુક એ ટાઈપના ટેબ્યુલર કોન્સેપ્ટને છે ખાસ એપ્લાય કરવામાં આવેલું છે, યુઝ કરવામાં આવેલું છે અને અમુક એ ટાઈપની સ્પેસિફિક ઇન્ફોર્મેશન જે છે એને એક ટેબ્યુલર ફોર્મની અંદર મેનેજ કરવામાં આવે છે, હેન્ડલ કરવામાં આવે. તો આવી રીતના આ જે એક શેડ્યુલિંગ કોન્સેપ્ટ ખાસ જે આપણે આપવામાં આવેલો છે એ આવી રીતના આપણે એને ડિસ્ક્રાઇબ કરી શકીએ છીએ. એ જ રીતના સેકન્ડ કોન્સેપ્ટ આપવામાં આવેલું છે જેને આપણે એક બફરિંગ તરીકેથી કન્સિડર કરી શકીએ છીએ. આમ પ્રેક્ટિકલી થોડું માઇન્ડને દોડાવીએ તો આપણને એક્ઝેક્ટ આઈડિયા આવી શકે છે કે બફરિંગ બીજું કંઈ જ નથી પણ એ કરાવડાવે છે અમુક એ ટાઈપના ડેટાને ટેમ્પરરી કોઈ લોકેશન ઉપર બફર કરવામાં આવે છે, સ્ટોર કરવામાં આવે છે કે જ્યારે ડેટા કોઈ એવી રીતના ટ્રાન્સફર કરવામાં આવે છે એટ એ ટાઈમ સ્પેશિયલી આ બફરિંગ કોન્સેપ્ટ છે એ હેલ્પફુલ થઈ શકે છે. તો અહીંયા આગળથી આપણે જોઈએ છીએ ખાસ કે બફરિંગ કોન્સેપ્ટ ખરેખર શું છે અને કેવી રીતના સમથિંગ ટાસ્કને પ્રોપરલી મેનેજ કરી શકે. Buffering store data in the memory while transferring between devices. બહુ ઇમ્પોર્ટન્ટ અને નાનું એવું સ્ટેટમેન્ટ આપવામાં આવેલું છે કે what is the main purpose or use of buffering in operating system? So buffering is store the data in memory while transferring between devices. એક ડિવાઇસીસથી સેકન્ડ ડિવાઇસીસમાં જ્યારે ડેટાને ટ્રાન્સફર કરવામાં આવે છે એટ એ ટાઈમ બફર છે શું કરે છે એ અમુક એ ટાઈપના ડેટાને છે શું કરાવડાવે છે, સ્ટોર કરાવડાવે છે. બફર ઇઝ ડન ફોર ટુ રીઝન. ફર્સ્ટ વન ઇઝ ટુ કોપી વિથ ડિવાઇસ સ્પીડ મિસમેચ, ટુ કોપી વિથ ડિવાઇસ ટ્રાન્સફર સાઇઝ મિસમેચ. ટૂંકમાં ત્યાં આગળથી ખાસ આ જે બફરિંગ કોન્સેપ્ટ છે એ બે રીતના આપણે યુઝ કરી શકીએ છીએ કે અમુક ડેટાને રીતના કોપી કરી અને ડિવાઇસની સ્પીડ છે એ મિસમેચ કરવા માટે અથવા તો જે ડિવાઇસનો ડેટા ટ્રાન્સફર થાય છે ટ્રાન્સફર સાઇઝને મિનિમાઇઝ કરવા માટે આ કોન્સેપ્ટ છે એ હેલ્પફુલ થઈ શકે છે અથવા તો બફરિંગ કોન્સેપ્ટ છે એ હેલ્પફુલ થઈ શકે. તો જોઈએ ત્યાં આગળથી બફરિંગ. It is mostly used for input, output and sometimes temporary storage of data either when transfer of data takes place or data that may be modified in a non-sequentially manner. Indirectly buffering concept જે છે ખાસ ઇનપુટ માટે આઉટપુટ માટે અને કોઈ સમથિંગ એવા સ્પેસિફિક સ્ટોરેજ ડેટાને હેન્ડલ કરવા માટે કોન્સેપ્ટ છે ઇઝ વેરી હેલ્પફુલ ઇન ઓપરેટિંગ સિસ્ટમ. પ્રીલોડિંગ ડેટા ઇન્ટુ રિઝર્વ એરિયા ઓફ મેમરી કે અમુક મેમરીનો જે રિઝર્વ એરિયા છે એ એરિયાની અંદર ડેટાને છે એ પ્રીલોડિંગ કરવામાં આવે છે. અગાઉથી જ એને એવી રીતના છે શું કરી દેવામાં આવે છે, લોડ કરી અને સમ બેઝિક જે ઇન્ફોર્મેશન અથવા તો જે સમથિંગ ટાસ્ક છે ત્યાં આગળથી એને પ્રોવાઈડ કરવામાં આવે છે. ઇટ ટેમ્પરરલી સ્ટોર ઇનપુટ or output data in an attempt to better match the speed of two devices such as fast CPU such as
ફાસ્ટ CPU એન્ડ સ્લો ડિસ્ક ડ્રાઈવ. ઓલ ઓવર છે CPU છે કેવું બની શકે છે, ફાસ્ટર થઈ શકે. ઓલ ઓવર CPUની સ્પીડને ઇન્ક્રીઝ કરવા માટે ત્યાં આગળથી અમુક એ ટાઈપનો જે ડેટા છે એ ડેટાને કોઈ ટેમ્પરરી લોકેશન ઉપર સ્ટોર કરવામાં આવે છે, બફર કરવામાં આવે છે. બફર મે બી યુઝડ ઇન બિટવીન વેન મૂવિંગ ડેટા બિટવીન ટુ પ્રોસેસ વિધિન અ કોમ્પ્યુટર. ડેટા ઇઝ સ્ટોર ઇન બફર એઝ ઇટ ઇઝ retrieved from one process or just before it is sent to the another process. ટૂંકમાં ત્યાં આગળથી બફર કરવામાં આવેલો જે ડેટા છે એ સ્ટોર કરવામાં આવે ટેમ્પરરી ત્યાં સુધી કે ડેટા ઇઝ સ્ટોર્ડ ઇન બફર એઝ ઇટ ઇઝ રિટ્રાઈવ ફ્રોમ ધી વન પ્રોસેસ ઓર જસ્ટ બિફોર ઇટ ઇઝ સેન્ટ ટુ ધી અનધર. કે જે પર્ટિક્યુલર એક ડિમાન્ડ છે, રિક્વેસ્ટ છે, એ એક અનધર પ્રોસેસને સબમિટ નહીં થાય ત્યાં સુધી એને શું કરવામાં આવશે, ટેમ્પરરી સ્ટોર કરવામાં આવશે. With spooling, the disk is used as a very large buffer. Usually, complete job are queued on disk to be complete later. Buffering of input-output performance for at least 3 major reasons. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ઓપરેટિંગ સિસ્ટમની અંદર આ 3 ટાઈપના અલગ અલગ ટાઈપના જે રીઝન છે, એક ટાસ્ક છે એને પ્રોપરલી હેન્ડલ કરવા, મેનેજ કરવા માટે ત્યાં આગળથી બફરિંગ કોન્સેપ્ટને છે સ્પેશિયલી યુઝ કરવામાં આવે છે. સ્પીડ ડિફરન્સ બિટવીન ટુ ડિવાઇસીસ. જ્યારે એક ડેટા બીજા ડિવાઇસ ઉપર ટ્રાન્સમિટ કરવામાં આવે છે અને ઓલ ઓવર એની સ્પીડને શું કરવામાં આવશે, ઇન્ક્રીઝ કરવામાં આવશે વિથ ધ હેલ્પ ઓફ buffering concept. A slow device may write data into a buffer, and when the buffer is full, the entire buffer is sent to the fast device all at once. ટૂંકમાં અમુક એવું સ્લોઅર ડિવાઇસ છે તો ત્યાં આગળથી આ કન્સેપ્ટ શું કરશે, અમુક એ ટાઈપનો ડેટાને છે એ બફર કરવામાં આવશે, થોડો ટેમ્પરરી ડેટાને સ્ટોર કરવામાં આવશે અને જેવું એ બફર છે એ કમ્પ્લીટલી ફૂલ થઈ જાય છે એટલે એકી સાથે જ એ ડેટાને ત્યાંથી રિલીઝ કરવામાં આવશે, જેથી કરીને શું થઈ જશે, એકદમ ફાસ્ટ કમ્યુનિકેશન પ્રોસેસ જનરેટ થઈ શકશે. ડેટા ટ્રાન્સફર સાઇઝ ડિફરન્ટ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી વી કેન સે અગેઇન buffering is also used for data transfer size difference. Buffer are used in particular in networking system to break message up to into smaller packets for transfer and then for reassemble at recipient side. A very most IMP again second purpose આપવામાં આવ્યો કે ડેટા ટ્રાન્સફર સાઇઝ ડિફરન્સ. બરાબર, તો જનરલી એક લોકેશન ઉપરથી બીજા લોકેશન ઉપર જ્યારે ડેટાને ટ્રાન્સમિટ કરવામાં આવે છે એટ એ ટાઈમથી શું કરવામાં આવશે, એ ડેટાને છે એ અમુક સ્મોલ પાર્ટની અંદર ડિસ્ટ્રીબ્યુટ કરી દેવામાં આવશે, સ્મોલ પાર્ટની અંદર ડિવાઈડ કરી દેવામાં આવશે અને આપણે એક પેકેજ તરીકે કન્સિડર કરી શકીએ છીએ અને એ પેકેજને વન બાય વન ત્યાં આગળ છે એ સ્ટેન્ડર્ડ સાઇડ છે એ સેન્ડ કરવામાં આવે છે અને બધા પેકેજ એક વખત છે સેન્ડ થઈ જાય છે ત્યાર પછી જ્યારે રિસીવર એ ડેટાને રિસીવ કરશે ત્યારે એને રીએસેમ્બલ કરવામાં આવશે. બરાબર છે, રિસીવર સાઇડ. તો આવી રીતના પણ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી એક જે બફરિંગ કોન્સેપ્ટ છે એ પ્રોપરલી અને ઇઝીલી હેલ્પફુલ થઈ શકે છે. ટુ સપોર્ટ કોપી સેગમેન્ટેડ. બરાબર, ફોર એક્ઝામ્પલ when an application makes a request for a disk write, the data is copied from the user memory area into a kernel buffer. Now the application can change their copy of data, but the data which eventually gets written out of disk in the version of the data at that time the write request made. ટૂંકમાં ત્યાં આગળથી અમુક ડેટા છે, કોઈ સેગમેન્ટ ઓફ ડેટા એને એવી રીતના છે બફર કરવામાં આવશે અને શું કરવામાં આવશે ને કોઈ સ્પેસિફિક પર્પઝથી યુઝ કરવામાં આવશે. અહીંયા આગળથી એક એક્ઝામ્પલ આપવામાં આવેલું છે કે ઇનપુટ આઉટપુટ જે ડિવાઇસીસ છે અહીંયા આગળથી એ ઓપરેટિંગ સિસ્ટમને કોઈ રિક્વેસ્ટ આપશે, યુઝર પ્રોસેસ ત્યાં આગળથી કરવામાં આવશે. બરાબર છે, તો અહીંયા આગળ શું થાય છે કે કોઈ નો બફરિંગ કોન્સેપ્ટનો છે યુઝ કરવામાં આવેલો છે. જ્યારે અહીંયા આગળથી આ સેકન્ડ જે કોન્સેપ્ટની અંદર શું સમજાય, ઇનપુટ આઉટપુટ ડિવાઇસીસ છે એ અહીંયા આગળથી ઓપરેટિંગ સિસ્ટમને શું કરાવડાવે છે,
રિક્વેસ્ટ મોકલવાનું, પણ અહીંયા આગળ જોઈ શકીએ છીએ આપણે કે એક બફર આપવામાં આવેલું છે, બરાબર છે. અને અહીંયા આગળથી યુઝરની જે પ્રોસેસ છે એ પ્રોસેસને સૌથી પહેલાં અહીંયા આગળથી બફરની અંદર સ્ટોર કરવામાં આવશે અને પછી એને એવી રીતના છે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. સિંગલ બફરિંગ અહીંયા આગળથી આવો કન્સેપ્ટ જે છે એક ડાયાગ્રામિકલી પણ આપણે આ કન્સેપ્ટને છે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ કે આની અંદર કોઈ બફરિંગ કન્સેપ્ટનો યુઝ કરવામાં આવતો નથી, જ્યારે અહીંયા આગળથી શું કરવામાં આવે છે, બફરિંગ કોન્સેપ્ટને છે યુઝ કરવામાં આવે છે અને ડેટાને એક ડિવાઇસીસ ઉપરથી સેકન્ડ ડિવાઇસીસ ઉપર ઇઝીલી અને સારી રીતના આપણે છે ટ્રાન્સફર કરી શકીએ છીએ. સો again dear students, in this video lecture we complete this video lecture here up to here, because remaining topic we cover in next video lecture. Today's we not cover or discuss because our video lecture size is very large, and that's why we conclude, or I conclude this video lecture here. So I hope again you got this concept properly and very well. If you have any kinds of question, query, please contact me and solve your problem, or you also can comment my YouTube channels and solve your problems. So I hope again you got this concept properly and very well. Thank you for watching this video.